ता है आसमान में सुराग नहीं हो सकता, एक पत्थर तो तबियत से उछालो यारो। आवोज एक पत्थर 30 मई 2020 ना रोज नासा अने इलॉन मस्क नी कंपनी स्पेस एक्स से उछाड़ी दीधो छे। 4 3 2 1 0 ignition lift off of the Falcon 9 and Crew Dragon, go NASA, go SpaceX, Godspeed, bottom down। एक વાર એવું બન્યું ની આપણી સિરીઝમાં ગઈકાલે જે બન્યું એની વાત કરીએ। ઇલોન મસ્ક અને નાસાએ સંયુક્તપણે બે અવકાશ યાત્રીઓને પ્રાઇવેટ સ્પેસ ક્રાફ્ટમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર મોકલ્યા। કેનેડી સ્પેસ સેન્ટર ઇન ફ્લોરિડા। They've each made this journey twice before for the space shuttle missions, but they've never done this in a SpaceX spacesuit. They've never done this together. And they've never done this on their way to head to a commercially built rocket and spacecraft to head to space. In addition to launching America into a new era of space exploration, the mission is the first to launch American astronauts on an American spacecraft from the U.S. since the end of the space shuttle program. Bob Behnken અને Doug Hurley આ બંને પહેલા પણ સ્પેસ સ્ટેશન પર જઈ આવ્યા છે, પણ આ વખતે કંઈક વિશેષ હતું અને તે હતું ફાલ્કન 9 રોકેટ અને સ્પેસ એક્સનું સ્પેસ ક્રાફ્ટ। આ ઘટના વિજ્ઞાન જગતમાં એટલા માટે ઐતિહાસિક છે કારણ કે પહેલીવાર નાસા અને એક પ્રાઇવેટ કંપનીની જુગલબંદી થઈ છે કે જેઓ સ્પેસમાં પહોંચ્યા હોય। ઇલોન મસ્ક આ કારનામાના શિલ્પી છે। ઇલોન, વી લવ યુ, યુ આર ફેન્ટાસ્ટિક, તમારી સ્વપ્ન જોવાની દ્રષ્ટિ અનંત છે, રિસ્ક લેવાનું સાહસ અનંત છે। આપ એ વ્યક્તિ છો કે જે કદાચ માનવ જાતને મંગળ પર લઈ જશે। આ જ ઇલોન મસ્કે રીયુઝેબલ થઈ શકે તેવું ફાલ્કન 9 રોકેટ ડેવલપ કર્યું છે કે જે 3 વાર નિષ્ફળ ગયા બાદ 4થી વાર સફળતાપૂર્વક કામ કરી શક્યું છે। આ જ ફાલ્કન 9 રોકેટનો ઉપયોગ કરીને ગઈકાલે 30 મે 2020ના રોજ અમેરિકાના 2 અવકાશ યાત્રીઓને નાસા દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પહોંચાડ્યા છે। અત્યાર સુધી અમેરિકા આ બાબતે યુરોપ અને રશિયાના સ્પેસ એજન્સી ઉપર વધારે આધારિત હતું, જે હવે આત્મનિર્ભર બની શકશે। સ્ક્રીન સીંગ બોબ એન્ડ ડગ ઓન ડ્રેગન રાઈટ નાઉ, યુ કેન સી ધ ડિસ્પ્લેસ ધેટ ધે આર સીંગ રાઈટ નાઉ ધેમસેલ્વ્સ। કોઈ પણ સરકારી એજન્સી પોતાની લિમિટેશનમાં કામ કરતી હોય છે, જ્યારે પ્રાઇવેટ ક્ષેત્રની ટેકનોલોજી અથવા તો વિઝન તેમાં એડ થતું હોય છે ત્યારે અવકાશને ફંફોડવાની પ્રવૃત્તિમાં ખૂબ જ વેગ આવશે। માટે આ ઘટના ઐતિહાસિક છે, જેની ડોનાલ્ડ ટ્રમ્પે પણ નોંધ લીધી છે। અગેન, ઇલોન મસ્ક, વી લવ યુ।